સુપર ઇન્ટેલિજન્ટ, શાનદાર બેકઅપ, શાનદાર ડિઝાઇન. એકવાર ફરીથી સૌથી પહેલા ઇન્ડસ્ટ્રીના લીડર લ્યુમિનસની તરફથી એક ઇન્વર્ટર જેમાં છે બિલ્ટ ઇન લાયન બેટરી. પ્રસ્તુત છે લિયોન 1250. એવું ડિઝાઇન જે વધારે તમારા ઘર અને દુકાનની શોભા, પ્રીમિયમ લુક્સ, કોમ્પેક્ટ ડિઝાઇન અને શાનદાર ફિટ અને ફિનિશ સાથે જ બધી માહિતી તમારી ફિંગર ટિપ્સ ઉપર. કોઈ પણ ફેલાયેલો કે લટકતો વાયર નહીં. 3 times લાઈવ, 3 times ફાસ્ટર ચાર્જિંગ. પોતાના પૂરા જીવનકાળમાં આપે લગાતાર બેકઅપ, ઝીરો મેન્ટેનન્સ. એક એવી પ્રોડક્ટ જે છે દરેક પ્રકારે સુરક્ષિત. ઓફર કરે છે ઇન્ડસ્ટ્રીમાં પહેલીવાર 5 વર્ષની વોરંટી, ફ્રી ઇન્સ્ટોલેશન અને 0% ફાઇનાન્સ ઓપ્શન પણ ઉપલબ્ધ. લિયોન ઇન્વર્ટર્સ લ્યુમિનસની તરફથી.